જય શ્રી કૃષ્ણ ગાઈઝ. આજે આપણે HTML ટેક્સ્ટ ફોર્મેટિંગના બારેમાં ભણવાના છીએ. ધેન ગાઈઝ પછી વાત કરીએ માર્ક્સ એલિમેન્ટની. તો આપણી વેબસાઇટની અંદર અગર આપણે કોઈ બી ટેક્સ્ટને માર્ક કરવો હોય અથવા તો હાઇલાઇટ કરવો હોય તો એની માટે આપણે માર્ક ટેગનો યુઝ કરશું. તો માર્ક ટેગનો પ્રોગ્રામ રન કરવા માટે હું અહીંયા આગળ સિમ્પલી લખીશ HTML. ધેન પછી હું અહીંયા આગળ બોડી ટેગનો યુઝ કરીશ, લખીશ બોડી. ધેન પછી હું અહીંયા આગળ p ટેગનો યુઝ કરીશ, લખીશ ડુ નોટ ફોરગેટ ટુ બાય. ધેન પછી હું અહીંયા આગળ માર્ક ટેગનો યુઝ કરીશ, લખીશ માર્ક. એન્ડ જે ટેક્સ્ટને આપણે માર્ક કરાવો છે એ અહીંયા આગળ હું લખીશ મિલ્ક. એન્ડ હવે હું મારા માર્ક ટેગને બી હું ક્લોઝ કરાવી દઈશ, લખીશ માર્ક. એન્ડ લખીશ ટુડે. એન્ડ જે આપણે p ટેગને ઓપન કરાયો તો એને બી હું અહીંયા આગળ ક્લોઝ કરાવી દઈશ. ધેન પછી હું મારા બોડી ટેગને બી ક્લોઝ કરાવી દઈશ એન્ડ HTML ટેગને બી ક્લોઝ કરાવી દઈશ. હું મારા પ્રોગ્રામને સેવ કરી દઈશ એન્ડ ક્રોમમાં જઈને હું મારા પ્રોગ્રામને રન કરીશ. તો ગાઈઝ તમે અહીં આગળ જોઈ શકો છો મિલ્ક જે આપણે માર્ક ટેગની અંદર લખ્યું હતું એ અહીંયા આગળ પ્રિન્ટ થઈને આવી ગયું છે. ધેન ગાઈઝ પછી વાત કરીએ ડેલ ટેગની. તો જે વર્ડ આપણે આપણા વેબસાઇટની અંદર એડ કરાયો છે અને આપણા ડોક્યુમેન્ટમાંથી એ ટેક્સ્ટ ડિલીટ થઈ ગયો છે, તો એને રિમૂવ ના કરીને એ વર્ડ ઉપર એક સિંગલ લાઈન પ્રિન્ટ કરાવી હોય તો એની માટે આપણે ડેલ ટેગનો યુઝ કરશું. તો ડેલ ટેગનો પ્રોગ્રામ રન કરવા માટે અહીંયા આગળ હું લખીશ HTML. ધેન પછી હું બોડી ટેગનો યુઝ કરીશ, લખીશ બોડી. એના પછી હું અહીંયા આગળ એક p ટેગ લખીશ p. એન્ડ એની અંદર લખીશ હું માય ફેવરેટ કલર ઇઝ. ડેલ ટેગનો હું અહીંયા આગળ યુઝ કરીશ, લખીશ ડેલ બ્લુ. એન્ડ ડેલ ટેગને હું અહીંયા આગળ ક્લોઝ કરી દઈશ, લખીશ ડેલ. એન્ડ લખીશ રેડ. એન્ડ મારા p ટેગને બી ક્લોઝ કરાવી દઈશ એન્ડ હું મારા બોડી ટેગને ક્લોઝ કરીશ એન્ડ HTML ટેગને બી ક્લોઝ કરાવી દઈશું. તો અહીં એકવાર આપણા પ્રોગ્રામમાં સમજી લઈશું. અહીં આગળ મેં એક p ટેગનો યુઝ કરીને લખ્યું છે માય ફેવરેટ કલર ઇઝ. એન્ડ ડેલ ટેગની અંદર મેં બ્લુ લખ્યું છે તો બ્લુ ઉપર એક લાઈન આવી જશે. એન્ડ ધેન પછી મેં મારા ડેલ ટેગને બી ક્લોઝ કરાવી દીધો છે. એના પછી મેં લખ્યું છે રેડ એન્ડ p ટેગને બી ક્લોઝ કરાવ્યો છે. હું મારા પ્રોગ્રામમાં Ctrl S ની મદદથી સેવ કરી દઈશ એન્ડ ક્રોમમાં જઈને એને રન કરાવી દઈશ. તો ગાઈઝ અહીંયા આગળ તમે જોઈ શકો છો આઉટપુટની અંદર બ્લુના ઉપર લાઈન થઈને આવી ગઈ છે. ધેન ગાઈઝ પછી વાત કરીએ INS એલિમેન્ટની. તો આપણે જે આપણા વેબસાઇટની અંદર જે કરેક્ટ આન્સર આપણે ઇન્સર્ટ કરાયો હોય તો એને અંડરલાઈન કરાવવા માટે આપણે INS ટેગનો યુઝ કરશું. તો એનો પ્રોગ્રામ રન કરાવવા માટે હું અહીંયા આગળ લખીશ HTML. એન્ડ ધેન બોડી ટેગનો યુઝ કરીશ, લખીશ બોડી. એન્ડ ધેન પછી હું p ટેગનો યુઝ કરીશ, લખીશ ફેવરેટ કલર ઇઝ. ડેલ ટેગનો યુઝ કરીશ, લખીશ ડેલ. એની અંદર લખીશ બ્લુ. એન્ડ ડેલ ટેગને ક્લોઝ કરી દઈશ. એના પછી હું અહીંયા આગળ INS ટેગનો બી યુઝ કરીશ એન્ડ એની અંદર રેડ વેલ્યુને હું ઇન્સર્ટ કરાવીશ એન્ડ INS ને બી હું ક્લોઝ કરાવી દઈશ. એન્ડ અહીંયા આગળ હું મારા બોડી ટેગને બી ક્લોઝ કરી દઈશ, લખીશ બોડી. એન્ડ HTML ટેગને બી ક્લોઝ કરાવી દઈશું. હું મારા પ્રોગ્રામને Ctrl S ની મદદથી સેવ કરી દઈશ એન્ડ ક્રોમમાં જઈને એને રન કરી દઈશ. તો ગાઈઝ અહીંયા આગળ તમે જોઈ શકો છો ડેલ ટેગની અંદર મેં બ્લુનો યુઝ કર્યો હતો તો એની ઉપર એક લાઈન આવી ગઈ છે એન્ડ
રેડના મેં INS ટેગની અંદર લખ્યું હતું, તો એની નીચે અંડરલાઇન પ્રિન્ટ થઈને આવી ગયું છે. ધેન ગાઈસ પછી વાત કરીએ સબ એલિમેન્ટની. તો આપણી વેબસાઇટની અંદર કોઈ બી ટેક્સ્ટના સબસ્ક્રિપ્ટ ફોર્મમાં લખવું હોય તો એની માટે આપણે સબ એલિમેન્ટનો યુઝ કરશું. લાઈક કોઈ બી કેમિકલ ફોર્મ્યુલાઝ લખવું હોય, લાઈક H2O છે, CO2 છે, O2 છે, એવા બધા ફોર્મ્યુલાઝ લખવા હોય, એવા બધા ટેક્સ્ટ આપણી વેબસાઇટની અંદર ઇન્સર્ટ કરાવવા હોય તો એની માટે આપણે સબ એલિમેન્ટનો યુઝ કરશું. તો એનો પ્રોગ્રામ રન કરાવવા માટે હું અહીં આગળ સૌથી પહેલાં લખીશ HTML, એના પછી હું બોડી ટેગનો યુઝ કરીશ, એના પછી હું અહીં આગળ એક P ટેગ લઈશ, લખીશ this is સબ એલિમેન્ટનો યુઝ કરીશ, સબસ્ક્રિપ્ટ એન્ડ સબ એલિમેન્ટને હું ક્લોઝ કરી દઈશ એન્ડ લખીશ ટેક્સ્ટ એન્ડ P ટેગને ક્લોઝ કરી દઈશું એન્ડ દેન પછી હું મારા બોડી ટેગને ક્લોઝ કરી દઈશ એન્ડ HTML ટેગને બી આપણે ક્લોઝ કરી દઈશું. હું મારા પ્રોગ્રામને Ctrl S ની મદદથી સેવ કરી લઈશ એન્ડ ક્રોમમાં જઈને એને રન કરીશ. તો ગાઈઝ અહીંયા આગળ તમે જોઈ શકો છો સબ એલિમેન્ટની અંદર આપણે સબસ્ક્રિપ્ટ એન્ટર કર્યું તો અહીંયા આગળ સબસ્ક્રિપ્ટ ટેક્સ્ટ પ્રિન્ટ થઈને આવી ગયું છે. દેન ગાઈઝ પછી વાત કરીએ સુપરસ્ક્રિપ્ટની. તો આપણી વેબસાઇટની અંદર કોઈ બી ટેક્સ્ટના સુપરસ્ક્રિપ્ટ ટેક્સ્ટમાં લખવું હોય તો એની માટે આપણે SUP એલિમેન્ટનો યુઝ કરશું. તો SUP એલિમેન્ટનો પ્રોગ્રામ રન કરાવવા માટે સૌથી પહેલાં હું લખીશ HTML, દેન પછી હું અહીં આગળ બોડી ટેગનો યુઝ કરીશ, લખીશ બોડી, એના પછી હું અહીં આગળ P ટેગનો યુઝ કરીશ એન્ડ લખીશ this is SUP એલિમેન્ટનો યુઝ કરીશ, લખીશ સુપરસ્ક્રિપ્ટ એન્ડ SUP ને બી ક્લોઝ કરી દઈશું આપણે, લખીશ ટેક્સ્ટ એન્ડ P ટેગને ક્લોઝ કરીને દેન પછી હું અહીં આગળ બોડી ટેગને ક્લોઝ કરી દઈશ, એના પછી HTML ટેગને બી આપણે ક્લોઝ કરી દઈશું. Ctrl S ની મદદથી સેવ કરી લઈશું એન્ડ ક્રોમમાં જઈને એને રન કરશું. તો ગાઈઝ અહીંયા આગળ તમે જોઈ શકો છો SUP એલિમેન્ટની અંદર આપણે જે સુપરસ્ક્રિપ્ટ લખ્યું હતું એ અહીંયા આગળ ઉપર પ્રિન્ટ થઈને આવી ગયું છે. તો ગાઈઝ આજ માટે બસ આટલું જ. જો તમે મારી ચેનલ ઉપર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જે લોકોને મારી સાથે ગુજરાતીમાં પ્રોગ્રામિંગ શીખવું હોય એ લોકો મારી ચેનલને લાઈક કરે, સબસ્ક્રાઇબ કરે એન્ડ શેર કરે. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.